મિત્રો, ઇંગ્લિશમાં સી એક એવો અક્ષર છે જેના ઉચ્ચારને લઈને બહુ બધા લોકોને મૂંઝવણ હોય છે, કન્ફ્યુઝન હોય છે કે સર આનો ઉચ્ચાર ક તરીકે કરવો, ચ તરીકે કરવો કે સ તરીકે કરવો. તો આજે આપણે સીના ઉચ્ચારને લઈને 25 જેટલા સ્પેલિંગ્સ આપણે સમજીશું. ઉચ્ચાર સાથે એનો મતલબ શું થાય છે એ પણ ટૂંકમાં આજે જોઈશું. તો સૌથી પહેલો સ્પેલિંગ છે CAP, કેપ. CAP, કેપ. કેપ, કેપ એટલે ટોપી. અહીંયા કનો ઉચ્ચાર થાય છે. CA ખાસ સમજો. બીજો ઉચ્ચાર છે એના જેવો જ છે, CAT, કેટ. CAT, કેટ. કેટ એટલે બિલાડી. સો કેટ, કેપ. ત્રીજો સ્પેલિંગ છે જેમાં પણ એનો ઉચ્ચાર આપણે ક તરીકે જ કરીશું, કે તરીકે કહીશું, CARE, કેર. કેર એટલે કોઈની કાળજી રાખવી, કોઈને સંભાળ લેવી. હું તમારી કેર કરું છું. કેર, કેર કરવું. કેર સ્પેલિંગ ખાસ જોજો. ત્રણેયમાં ઉચ્ચાર કેપ, કેટ અને કેર, ત્રણેયમાં કે તરીકે ઉચ્ચાર થાય છે. નેક્સ્ટ સ્પેલિંગ છે CAR, કાર. આમાં ઉચ્ચાર ક તરીકે છે. કાર, કાર એટલે બધાને જ ખબર છે, કાર એટલે ગાડી. આપણે ગુજરાતીમાં પણ એને હવે તો કાર જ કહીએ છીએ. તો CAR, કાર. સ્પેલિંગ ખાસ યાદ રાખજો. હવે ઘણા એવા સ્પેલિંગ છે જેમાં સીનો ઉચ્ચાર હવે સ તરીકે અથવા તો સે તરીકે આપણે કરીશું. તો એવા સ્પેલિંગ્સ કયા છે? પહેલો સ્પેલિંગ છે સેન્ટર. સેન્ટર, સેન્ટર. બોલો, સેન્ટર. સેન્ટર એટલે મધ્યમાં, કેન્દ્ર જેને કહેવાય છે. કેન્દ્ર, વર્તુળનું જે અંદરનું સેન્ટરનો મુખ્ય કેન્દ્રનો ભાગ છે એને આપણે સેન્ટર કહીએ છીએ. પરીક્ષાનું કેન્દ્ર એને પણ આપણે એક્ઝામ સેન્ટર કહીએ છીએ. તો સેન્ટર સ્પેલિંગ ખાસ યાદ રાખવું. બીજો સ્પેલિંગ છે સો રન પૂરા થાય સચિનના, એને આપણે કહીશું સેન્ચુરી. સેન્ચુરી, સેન્ચુરી એટલે 100. કોઈની ઉંમરના 100 વર્ષ પૂરા થાય તો કહેવાય કે દાદાએ સેન્ચુરી પૂરી કરી છે. તો સેન્ચુરી સ્પેલિંગ ઉચ્ચાર અહીંયા સે તરીકે થાય છે, ખાસ સમજો. સેન્ટર, સેન્ચુરી બંનેમાં સે તરીકે ઉચ્ચાર છે. નેક્સ્ટ સ્પેલિંગ ખાસ આનો ઉચ્ચાર જોજો. આનો ઉચ્ચાર થશે સરટન. સરટન, સર્ટન. સર્ટન એટલે ચોક્કસ. ઘણા લોકો સર્ટેઇન કહેતા હોય છે, આપણે કહીશું સાચો ઉચ્ચાર સર્ટન. સર્ટન એટલે ચોક્કસ. સર્ટનલી હું આવીશ, ચોક્કસ હું આવીશ. ઠીક છે ને? સર્ટન. વેરી ગુડ. હવે એવા સ્પેલિંગ છે જેમાં સીનો ઉચ્ચાર ચ તરીકે કરીશું, જેમાં CH લખાશે. ખાસ યાદ રાખજો, CH લખાશે, ચનો ઉચ્ચાર થશે. પહેલો ઉચ્ચાર ચેર. CHAIR. ઉચ્ચાર જુઓ, ચેર. ચેર, ચેર એટલે ખુરશી. ચેર, ચેર પરથી શબ્દ આવ્યો છે ચેરમેન. ચેરમેન. સો આ એક સ્પેલિંગ પણ યાદ રાખજો. ચનો ઉચ્ચાર છે CHAIR, ચેર. બીજો સ્પેલિંગ છે કોઈને ચુનૌતી આપવી, કે હું તને ચેલેન્જ આપું છું, હું તને ચેલેન્જ આપું છું. તો આમાં પણ ચનો ઉચ્ચાર છે ચેલેન્જ. ચેલેન્જ. તમારી જોડે સોના છૂટા હશે, તમારી જોડે સોના ચેન્જ હશે. ચેન્જ એટલે છૂટા. અને જીવનમાં ઘણો ચેન્જ આવી ગયો છે, એના સ્વભાવમાં ઘણો ચેન્જ આવી ગયો છે. તો એ અર્થમાં ચેન્જ એટલે કોઈ વસ્તુ બદલવી, કોઈ વસ્તુના બદલાવ આવવો, એને આપણે ઇંગ્લિશમાં કહીશું ચેન્જ. કપડાં બદલવા, કપડાં ચેન્જ કરવા. તો આ બધામાં ચેન્જ તરીકે CHનો ઉચ્ચાર ચેન્જ તરીકે કરીશું. એક સ્પેશિયલ સ્પેલિંગ એવું છે જેમાં CHનો ઉચ્ચાર ક તરીકે થાય છે. એ ઉચ્ચાર છે કેરેક્ટર. સ્પેલિંગ છે કેરેક્ટર. કેરેક્ટર. હવે આનું ગુજરાતી તમારે મને લખીને નીચે જણાવવાનું છે. કેરેક્ટરનું ગુજરાતી શું થાય? કોઈ માણસ, ધારો કે તમારે કહેવું છે કે એનું કેરેક્ટર કેવું છે, એ માણસ કેવો છે, એનું કેરેક્ટર સારું છે, એનું કેરેક્ટર ખરાબ છે. કેરેક્ટર સર્ટિફિકેટ. તો આ ખાસ યાદ રાખજો. કેરેક્ટરનું ગુજરાતી તમારે કમેન્ટમાં લખવાનું છે. નેક્સ્ટ સ્પેલિંગ જેમાં CHનો ઉચ્ચાર ચ તરીકે થાય છે. નાનું બાળક. બાળકને આપણે શું કહીએ છીએ? સ્કૂલમાં બાળકો ભણતા હોય છે, એને આપણે કહીશું ચાઇલ્ડ. તમારા ચાઇલ્ડ, ચાઇલ્ડ એટલે બાળક. ચાઇલ્ડ, ચાઇલ્ડ. જો એક કરતાં વધારે બાળકો હોય આપણે એને કહીશું ચિલ્ડ્રન. ચિલ્ડ્રન. સ્પેલિંગ આપ જોઈ શકો છો, ચિલ્ડ્રન. ચિલ્ડ્રન એટલે બાળકો.
તમને 4-5 વસ્તુ આપી છે, એમાંથી તમારે એક વસ્તુની ચોઈસ, તમારી પસંદ શું છે. પસંદ માટે ઇંગ્લિશમાં શબ્દ છે ચોઈસ, કે તમારી ચોઈસ સારી છે, તમારી પસંદ સારી છે. પણ તમારે એમાંથી એક વસ્તુ લેવી છે, એને આપણે કહીશું કે આમાંથી એક વસ્તુ તમે ચૂઝ કરો. ચૂઝ કરવું એટલે કોઈ વસ્તુ પસંદ કરવી. ચૂઝ કરવું, CHOOSE, ચૂઝ, પસંદ કરવું. અને તમારી પસંદ, એને ઇંગ્લિશમાં કહેવાય છે ચોઈસ. સો તમારી ચોઈસ સારી છે અને તમે ચૂઝ કરી શકો છો. આ બંને સ્પેલિંગ્સ ખાસ ચનો ઉચ્ચાર છે, યાદ રાખવું. હવે એવા સ્પેલિંગ પણ છે જેમાં સીનો ઉચ્ચાર સી તરીકે થતો હોય છે. ઉદાહરણ તરીકે સિટી, CITY. સિટી એટલે શહેર. શહેર, સિટી, ઉચ્ચાર છે સિટી. અને નાગરિક જે હોય, તમે ભારતના નાગરિક છો, નાગરિક માટે ઇંગ્લિશમાં શબ્દ છે સિટીઝન. સિટીઝન, સિટીઝન મતલબ તમે જે તે દેશના નાગરિક છો, તમે દેશમાં રહો છો. નાગરિક માટે શબ્દ છે સિટીઝન. હવે એવા સ્પેલિંગ છે જેમાં CL જોડે લખાતું હોય છે, જેનો ઉચ્ચાર ક અને લ ભેગો કરવાનો હોય છે. સૌથી પહેલો સ્પેલિંગ છે ક્લેઇમ, CLAIM, ક્લેઇમ. ક્લેઇમ કરવો એટલે તમારો હક અથવા તો તમારો દાવો કોઈ જગ્યાએ નોંધાવવો. ઉદાહરણ તરીકે ઇન્સ્યોરન્સ ક્લેઇમ, તમારો વીમો છે, જ્યારે પાકે ત્યારે તમારે ક્લેઇમ કરવો પડે. ધારો કે તમારી ગાડીનો વીમો છે, એક્સિડન્ટ થયું છે, તમારે દાવો નોંધાવવો પડે, એને ક્લેઇમ કર્યો એવું કહેવાય. મેં કોઈ વસ્તુ શોધી છે અને હું કોર્ટમાં કહું કે આ મેં શોધ્યું છે, તો મેં એના માટે ક્લેમ કર્યો એવું કહી શકાય. સો ક્લેમ કરવું એટલે કોઈ વસ્તુ માટે દાવો કરવો. ચોખ્ખે ચોખ્ખી કોઈ વસ્તુ તમને દેખાતી હોય, એને ઇંગ્લિશમાં કહેવાય છે ક્લિયર. ક્લિયર, હું જે બી કહું છું તમને બધું જ ખબર પડે છે, ચોખ્ખું, ક્લિયર. તમે મને ચોખ્ખું કહો, મને ક્લિયરલી કહો. સો ક્લિયર એટલે ચોખ્ખું. ખાસ ક્લિયર શબ્દ યાદ રાખવો. ક અને લ, ક્લ તરીકે ઉચ્ચાર અહીંયા થાય છે. નેક્સ્ટ જે શબ્દ છે, દુકાન બંધ કરવી અથવા તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ પેટી, કોઈ પણ વસ્તુ બંધ કરવી, એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે ક્લોઝ કરવું. ક્લોઝ કરવું એટલે વસ્તુને બંધ કરવી. કોઈ પણ મેટર ક્લોઝ કરવી, ચોપડી ક્લોઝ કરવી, દુકાન ક્લોઝ કરવી, કંઈ પણ ક્લોઝ કરવું. તમારું ઇન્ટરનેટનું બ્રાઉઝર છે એ ક્લોઝ કરવું, સોફ્ટવેર ક્લોઝ કરવું, બધું ક્લોઝ કરવું એટલે બંધ કરવું. ક્લોઝનો બીજો પણ એક મતલબ છે કે તમે મારા ખૂબ જ ક્લોઝ છો, તમે મારા ખૂબ જ નજીક છો. તો ક્લોઝનો એ મતલબ પણ થાય કે આ નજીકની વ્યક્તિ છે. બરાબર છે ને? કોઈ પણ વસ્તુની નજીકમાં ઊભા રહેવું, એના માટે પણ ક્લોઝ શબ્દ વપરાય છે, કે આની નજીકમાં ના ઊભા રહેતા. બરાબર ને? એ અર્થમાં પણ ક્લોઝ શબ્દ ત્યાં વાપરી શકાતો હોય છે. સંસ્કૃતિ માટે શબ્દ છે ઇંગ્લિશમાં કલ્ચર. હવે અહીંયા જુઓ, CU છે, CU નો ઉચ્ચાર આપણે ક તરીકે કરશું. CU, કલ્ચર. સ્પેલિંગ જોઈ શકો છો. કલ્ચર એટલે સંસ્કૃતિ, ઉચ્ચાર અહીંયા ક તરીકે થશે, કલ્ચર. કરંટ, સ્પેલિંગ છે કરંટ. કરંટ લાગવું એટલે વીજળી. વીજળીને ઇંગ્લિશમાં કહેવાય છે કરંટ. હાલ જે વસ્તુ ચાલતી હોય છે અત્યારે, એને આપણે કહી શકીએ છીએ હાલ કરંટ શું ચાલે છે, વર્તમાનમાં શું ચાલે છે, એ અર્થમાં પણ કરંટ શબ્દ વાપરી શકાય છે. કરંટ પછી નેક્સ્ટ શબ્દ છે કસ્ટમર. તમે અમારા ગ્રાહક છો. ગ્રાહક માટે ઇંગ્લિશમાં શબ્દ છે કસ્ટમર. અહીંયા પણ ક તરીકે ઉચ્ચાર થાય છે કસ્ટમર. કસ્ટમર એટલે ગ્રાહક. બીજો એક કસ્ટમરમાંથી જ શબ્દ છે કસ્ટમ. કસ્ટમ એટલે રિવાજ. કસ્ટમ એટલે રિવાજ, કે ભાઈ અમારે ત્યાં કસ્ટમ આવું હોય છે, અમારે ત્યાં રિવાજ આવો હોય છે. સો એના માટે કસ્ટમ શબ્દ પણ વપરાતો હોય છે. નેક્સ્ટ શબ્દ છે કોઈ વસ્તુને કાપવી. કાપવા માટે ઇંગ્લિશમાં શબ્દ છે કટ. આમાં પણ ક તરીકે ઉચ્ચાર છે કટ, CUT, કટ એટલે કાપવું. તો આ રીતે આપણે સીનો ઉચ્ચાર ક તરીકે કરી શકીએ છીએ, સ તરીકે કરી શકીએ છીએ, સે તરીકે કરી શકીએ છીએ, CHનો ઉચ્ચાર ચ તરીકે થઈ શકે છે, અને CL વાળા જે સ્પેલિંગ છે ક્લ તરીકે ઉચ્ચાર થતો હોય છે, CU એને પણ ક તરીકે ઉચ્ચાર આપણે કરતા હોય છે. સો આ સ્પેલિંગ્સ સમજી લેજો. વિડીયો જોયા પછી આશા રાખું છું તમને આ બધા જ સ્પેલિંગ્સના ઉચ્ચાર હવે તો આવડશે.
આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો તમે મને પહેલી વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. થેન્ક્સ ફોર વોચિંગ.